વાલા દર્શક મિત્રો, આજે ફેસબુક પેજ સ્ટાર ગુજરાતી સ્ટુડિયો દ્વારા આપની સમક્ષ રજૂ થયો છું. છેલ્લા 1 મહિનાથી એટલો બધો કંટાળો આવ્યો છે અને આપ બધાએ પણ જાણો છો કે આ કંટાળો શેના માટે આવ્યો છે. હું તમે બધાએ સાથે જ એવી કોરોનાની મહામારી એ માણસને હેરાન ગતિનો કોઈ પાર નથી. અને મેં કોરોનાનું નામ આપ્યું છે, નવું નામ આપ્યું છે. બધા અલગ અલગ નામથી એને સંબોધન કરે છે. મેં એનું નામ આપ્યું છે કમર તોડ કોરોના. કમર તોડ, કારણ કે માણસની કમર તોડી નાખી છે આ કોરોનાએ. બધા દરેક ધંધામાં, એમાં મોટામાં મોટી જો કમર તૂટી હોય તો અમારા કલાકારોની છે. કારણ કે આ કોરોના વહી જાય પણ અમારો કલાકારનો વારો નહીં આવે. મિત્રો, ભારતનો વાસી છું. ગુજરાત મારું ગૌરવ છે. સૌરાષ્ટ્ર મારી શાન છે. અને ગુણવંતા ગોહિલવાડના એ બહુ ભાગી બોટાદ જિલ્લાના એક નાનકડા એવા ગામ, ગોકુળિયા ગામ સમાન એવું જમરાળા ગામ, જ્યાં ફકડાનાથ બાપા બિરાજમાન છે. એ ગામ નહીં પણ સમસ્ત ધામ છે. એ ધામનો વતની છું. બટુક ઠાકોર હાસ્ય કલાકાર, રાઇટર, એક્ટર, ફિલ્મ ડિરેક્ટર તરીકે મને ઓળખે છે. અને મને કેટલા માણસો ઓળખે છે? 15,15,15,15,15 અંદર લોકો મને ઓળખે છે. પણ આજે આપની વચમાં ફેસબુકના માધ્યમથી આપણે મળવાનું થયું. ઘણા બધા કલાકારોને કાયમ રોજ રૂબરૂ મળતા હોય ને હવે તો નકરું ફોનમાં જ મળવાનું થાય છે. સારું છે આ ફેસબુકનું માધ્યમ છે, એટલે કે બીજા કલાકારના મોઢા જોઈ શકે છે. હાવ સાચી વાત કરું ને, 2 મહિનેથી બાપ નામ કોઈને અડ્યો નથી. રામ રામ નથી કર્યા, કોઈને રામ રામ નથી કર્યા 2 મહિના. તમે નહીં હાસુ માનો, હરકો ખંજોળાતો નથી બાપ નામ. અરે ખંજોળવાની ક્યાં વાત કરો, જે મજા લેવાની છે ને મજાની હું વાત કરીને તમને બહુ દાંત આવે. હાચું બોલજો, તમે કોઈએ નાકમાં ટચલી આંગળી નાખીને ફૂકા ગુંગા કાઢ્યા હમણાંથી નહીં કાઢ્યા હોય એવી નકર મજા આવે આ ટચલી આંગળી સામાન. પણ આ 2 મહિનાથી ડોક્ટરોએ કીધું છે કે તમારે મોઢાને હાથ, અમિતાભ બચ્ચનજી કહે છે કે તમે આપકે ચહેરે કો હાથ મત લગાવો. શું કરવું આપણે, થાકી ગયા છે. પણ સારું થાય મોદી દાદાનું, કે મોદી દાદાનું ખરેખર મોદી દાદા ત્રિકાળ જ્ઞાની છે. એને ખબર હતી કે આવતા ટૂંક સમયમાં આવી પરિસ્થિતિ ઊભી થવાની, એટલે એને કાર્યક્રમ રાખ્યો નમસ્તે ટ્રમ્પ. એટલે બધા નમસ્તે જ કરે, કોઈ રામ રામ કરતા જ નથી. આમ કરતા બોલો કે નહીં હો તમે બધાને. તમે જો હગાવાલાથી આ કોરોનાએ બધાને હગાવાલાથી છેટા હગા ભાઈને ભાઈબંધને કોઈ એકાબીજા ન કરતો બધું હાય હેલો હાય હાય કરીને બધું બોલતા. હવે ભાળતા હાય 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 આગા આગા આગા. હા, કોરોનાએ બધાને જુદા. પણ સારું થાય મોદી દાદાનું, એને બધાને નમસ્તે કરતા શીખવાડી. ત્રિકાળ જ્ઞાની છે, એને ખબર હતી. પણ અત્યારે આખા વિશ્વમાં મિત્રો, આ બધા મારું ફેમિલી છો, કલાકારો મિત્રો, બધા દર્શક મિત્રોને વિનંતી કરો કે આ અત્યારે બધા ભેગા થઈને બેઠા છે ને, અમારું ફેમિલી છે બધા. અમે બધા ફેમિલી ભેગા થઈને કીધું હાલો આપણે ફેમિલી બધા ભેગા થઈને ફેસબુકમાં લાઈવ.
અત્યારે આખા વિશ્વમાં એક જ મંત્ર હાલે છે, કોરોના. એક મંત્ર. નકર તમે જો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ બધાના અલગ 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 મંત્રો, બધાના શ્લોકો બધાનું અલગ અલગ હોય છે, પણ અત્યારે તો બધાના મોઢે એક જ વસ્તુ, કોરોના. કોરોના. નકર હિન્દુ હોય તો હિન્દુ એના આપણા શ્લોકો બધાય નાગેન્દ્ર હારાય, ત્રિલોચનાય, ભસ્માંકરાય, મહેશ્વરાય, નિત્યાય, શુદ્ધાય, દિગંબરાય, તસ્મે નકારાય, ઓમ નમઃ શિવાય. આપણે ઘણા બધા માતાજીના હોય, યા દેવી સર્વભૂતેષુ માતુ સર્વરૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. આવા ઘણા બધા શ્લોકો હિન્દુના, અને એમાં મુસલમાન અવળ નામ અલ્લાહ, પકડ પાક પલ્લા, હોવેગા રસુલ્લા, આવા બધાના અલગ અલગ. શીખ જો બોલે સો નિહાલ ક્ષત્રિય કાલ. પછી ઈસાઈ તો એને પણ કોડ બેઠલું, ખબર છે, બહુ ઇંગ્લિશમાં બોલે, એ આપણે બહુ ખબર પડતી નથી એટલે તો, પણ એ બધું એવું કાંઈક ગોડ બ્લેસ યુ એવું કાંઈક બોલે છે, મરી જાય તારા મામ આમ કરે, ખબર છે, આવું બધું દરેકના અલગ અલગ હોય છે. પણ અત્યારે જેના મોટે સાંભળો તો એક જ વસ્તુ, કોરોના. કોરોના ક્યાં કેટલાની જીવ લીધા, કેટલા કેસ ક્યાં વધ્યા, કયા તાલુકામાં કેટલા, કયા જિલ્લામાં કેટલા કેસ વધ્યા, આ સિવાય બીજું કાંઈ નથી. પણ કોરોના કોરોના કોરોના. પણ એ કોરોનાની ઝપેટમાં ઘણા બધા આવી ગયા ને એમાં હું આવી ગયો. અમને એમ થાય કે કોરોનામાં, હા હું કોરોનામાં હાથોહાથ આવી ગયો. હા, એમાં એવું હતું કે હું મારા ગામમાં ડૉક્ટર, આશા વર્કર, બધા જે સ્ટાફ હોય ને એનું સન્માન કરવા હાટું થઈને મેં બોટાદથી ફૂલ મગાવેલા, ગુલાબના ફૂલ. હવે ગુલાબના ફૂલ મગાવ્યા એટલે હું રોડે ઊભો હતો, એ ગુલાબની એ મિત્ર હતો, એ ગુલાબ લઈને અને મારું મને આમ થેલી આપી દીધી, હું થેલીને ઊભો હતો. એમાં ઓલો મિત્ર વયો ગયો ને, એમાં આમથી કોરોના આવ્યો. એટલે કોરોના થઈ ગયો ભેગો. મને કે અહીં કેમ ઊભો છો? મેં કીધું હા આપણે કોઈ ઓળખવી નહીં. મને કીધું, મેં કેમ? મને કે તું મને ઓળખાશ? મેં કીધું ના. એટલે મેં પછી બાયું ચડાવ્યું. મેં કીધું તું મને ઓળખાશ? મને કે તું કોણ? મેં કીધું હું બટુક ઠાકોર, હાસ્ય કલાકાર. મને કે તું હાસ્ય કલાકાર એટલે બધાને હસાવે છે એમ ને? મેં કીધું હા. મને કે હું ચાઇનીઝ કોરોના. તું બધાને હસાવાનું કામ કરે છે ને, પણ જો હું તને અડી ગયો ને તો કોઈને રોતા નહીં આવડે. હે? તો મેં કીધું આખું ખોટું બોલતો છે, ગપકા મારતો હોય છે. મેં તું શેના કોરોના ભરોના આવ્યા, મેં કોઈને જવાબ એનો નીકળ નીકળ. મને કે તાર જોવું છે? મેં કીધું હા. એ મેં કૂતરું નીકળ્યું ને, કૂતરું આ કોરોના છે ને કૂતરાને અડ્યો ને, એમાં ઓલું કૂતરું તડફડિયા મારવા મળ્યું કે આપણે નક્કી થયું કે આ તો કોરોના. એટલે મેં કીધું એ મરી ગયા, હાથો હાથ આવી ગયા. મને કે બોલ, આ રોડ ઉપર કેમ આટા મારસ? તને ખબર નથી મોદી સાહેબે લોકડાઉન આપેલું છે અને સાલા લોકડાઉન તોડસ, મોદી સાહેબનું અપમાન કરસ? હું દિલ્હીથી સીધો આવું છું, મોદી સાહેબને મળીને આવું છું ને એને મને કીધું છે કે જે લોકડાઉનનું પાલન કરે ને એને તું કાંઈ ન કરતો, અને જે લોકડાઉન તોડે એના તું બડબડિયા બોલાવી દીધું. એટલે મેં કીધું ભાઈ હું લોકડાઉન મોદી સાહેબે કીધું છે મને ખબર છે, પછી તો મને નક્કી થઈ ગયું કે આ કોરોના જ છે, તો હવે આપણે આને વ્યવસ્થિત, પછી તો અમે શું કલાકારી, આપણે થોડી કલાકારી કરવી પડે. મેં કીધું નમસ્તે સર, કેમ છો સર? હું તો સર આપના ઇંતજારમાં, આપના સન્માન માટે ઊભો છું. કે સર? મને કે એટલે? મેં કીધું કાળ મુખો કોરોના. મને કે હે? મેં કીધું ના કાળજાળ કોરોના. મને કે તો ઠીક. હા, એટલે આવાને આમ સમજાવાય. મને કે મોદી સાહેબે અહીંથી કીધું છે કે જે લોકડાઉનનું પાલન સંપૂર્ણ કરે એને તારે કાંઈ નહીં કરવાનું, અને જે લોકડાઉનનું પાલન ન કરે એના તું બડબડિયા બોલાવી દે. તો તું મને કે રોડ ઉપર આટા મારસ એટલે તું તારી જાતને શું સમજસ? એટલે મેં કીધું નાના સાહેબ એમાં એવું છે કે સર એમાં એવું છે કે મેં લોકડાઉનનું પાલન કરું છું. મોદી સાહેબે એવું કીધું છે કે લોકડાઉનનું સંપૂર્ણ પાલન કરવું, પણ ડૉક્ટર, પોલીસ, સફાઈ કર્મચારી આ બધા જે છે એ આ દેશની સેવા કરે છે, સમાજની સેવા કરે છે, એનું સન્માન પણ કરવું જોઈએ. એટલે સર આ બધાના સન્માન માટે હું અહીંયા ગુલાબ લઈને ઊભો છું. અને ખાસ કરીને તો સાહેબ કે સર તમારી તો હું આતુરતાથી 2 મહિનાથી વાટ જોઉં છું, ત્યારે સાહેબ અહીંથી નીકળે અને હું તમને ફૂલડે વધાવું. કારણ કે આપણે તો હાથોહાથ આવી ગયા હતા, એટલે કરવું શું, કંઈક તો કરવું. એટલે મેં કીધું સાહેબ, મને કે શું? મેં કીધું હા સાહેબ,
અને સાહેબ રોજ આવી રીતે હું કોથળી ભરીને ફૂલ મગાવું, રોજ તમારી વાઈટ જોઉં, ન આવું એટલે ફૂલ નાખી દઉં, વળી પાછો રોજ ફૂલ મગાવું, રોજ તમને આમ જોઉં, ન આવું, નાખી દઉં. સાહેબ અમારા હિન્દુ ધર્મમાં એક ગ્રંથ છે અને એ બહુ અમારો સામાજિક ગ્રંથ છે, સંપૂર્ણ ગ્રંથ છે. એ ગ્રંથ છે રામાયણ. અને રામાયણનો સાહેબ એક પ્રસંગ છે, મને કે સબરીબાઈનો ને, એટલે બોલો કોરોનાને ખબર છે સબરીબાઈનો પ્રસંગ. મેં કીધું સાહેબ તમને રામાયણ વિશે? મને કે હું મોરારી બાપુ રામાયણ લે હાલે. મેં કીધું તો મોરારી બાપુ ઓળખે છે. મને કે મોરારી બાપુ રામાયણ સાંભળું છું કે એમાં સબરીબાઈનો જે પ્રસંગ આવે છે કે રોજ મીઠા મીઠા બોર લઈ આવે, ચાખી ચાખીને બોર લઈ આવે, આમ ન આવે એટલે નાખી દે રોજ, એ જ પ્રસંગ ને. મેં કીધું લે આ તો કામ થઈ ગયું, મોરારી બાપુ નો કહે હવે આપણે કાંઈ નહીં કરે. મેં કીધું હા સાહેબ ઈ જ તે. પણ મને કે શોલે જોયું? શોલે લે હાલે. મેં કીધું આ તો પિક્ચરે જોવે. મેં શોલે? કે હા. મેં કીધું હા જોયું ને? કેટલી વાર? મેં કીધું 20 વાર. મને કે મેં 80 વાર જોયું. શું વાત છે? એટલે મને કે હું અમિતાભ બચ્ચનનો ચાહક છું. તો ઓહો તો સારું કહેવાય સાહેબ. પછી મેં એને એમ થયું કે મેં કીધું મોરારી બાપુને ઓળખે છે, મોદીજીને ઓળખે છે, અમિતાભ બચ્ચનનો ચાહક છે, તો મેં કીધું આ તો આપણે ઘર જેવું થઈ ગયું, લેવા વાંધો નહીં આવે. મેં કીધું જોયું મેં હું તમારી ઘોડે અમિતાભ બચ્ચનનો ચાહક છું. મને કે એમાં ડાયલોગ આવે છે. મેં કીધું હા આવે છે ને. કયો ડાયલોગ? મને કે ગબ્બર સિંહનો, કાલિયા તેરા ક્યાં હોગા. મેં કીધું માર તો મને નથી કહેતા. મને કે નહીં કાલ સવારે હું તને અહીંથી જવા દઉં અત્યારે તો તું પાછો કાલ જઈને બધાને કહેવાનો છો કોરોનાએ મારું કાંઈ ન બગાડી દીધું, મને મળ્યો તો તારે બધું તેમ જ કેવું છે ને. મેં કીધું ના ના સર એવું ન. મને કે હા ગુજરાતી હું બોલે કેટલાય પાસે સાંભળેલું છે, આવા ગુજરાતી બોલે છે. મેં કીધું ના ના સાહેબ એવું નહીં, હું તો તમારા સન્માન માટે ઊભો છું. મને કે જો એમાં ડાયલોગ છે, ગબ્બર સિંહ બોલે છે, बच्चा जब रात को रोता है तो उसकी माँ बोलती है कि बेटा हाथ धो के सो जा साबुन से, नहीं तो कोरोना आ जाएगा. અને આ કોરોના એ ભાઈ સત્ય સનાતન વાત કરું કે 2 નંબર જેને બરાબર હાથ નહોતા ધોતા ને એ લોકો અત્યારે એવા ઘસી એટલા બધા હાથ ધોવે છે એની વાત કરું. પણ એ ડાયલોગની વાત કરી એટલે પછી આપણા માટે મેં કીધું સાહેબ સન્માન માટે હું ઊભો છું. મને કે હા મને ખબર છે તું મને ઓલું બનાવે. મેં કીધું નાના સાહેબ એવી નહીં વાત, જો હું રોજ આ ફૂલ લઈ. અને પછી મને કે તો તું કલાકાર છો? મેં કીધું હા. તો મને કે આમ જો મારું તું મારા સ્વાગતમાં ઊભો હોય તો નકરું ફૂલ નાખીને સ્વાગત ન કરવાનું હોય, તો મને કે ગીત ગાઈને સ્વાગત કરવાનું. આ તો ગુજરાત છે અને ગુજરાતમાં તો ગીત ગાઈને સ્વાગત કરે. મને કે એક ગીત સંભળાવ અને મારું નામ આવવું જોઈએ. એટલે મેં તો તરત આપણે ભાઈ ભીમમાં આવી પછી ક્યાં, અને કોરોના સામે ગીત એ તો હું જ ગાઈ શકું, બીજા કલાકારનું કામ નહીં, કોરોનાની સામે ગાવાનું હે. પછી મેં કોરોના સામે ઉપાડ્યો, આઈએ પધારીએ કોરોના દેવજી, आइए पधारिए कोरोना भाईजी, गुजरात में आपका स्वागत है, स्वागत है, आइए. મને કે ચૂપ, આ તો દયાભાભી નું ગીત છે. મેં કીધું આ તો દયાભાભી ને ઓળખે છે. મેં કીધું તમે તારક મહેતા? હા. મને કે હું તારક મહેતાની સિરિયલ જોઉં છું, હું એ દયાભાભી નો ચાહક છું. મેં કીધું આ કોરોના તો બધાનો ચાહક. મને કે તું આવું ગીત મારે નથી સાંભળવું. તો મને કે ગુજરાતી કલાકારો છે ને લોક ડાયરાના સંતવાણીના એ ભજન ને લોકગીત ગાય એવું ગીત સંભળાય. લે હાલે. મેં કીધું તો લોક ડાયરા ને સાંભળાય તો આપણો વારો આવી ગયો, લ્યો આપણી ઓળખાણ થાય છે. મેં કીધું તમે ખરેખર બધા ગુજરાતી કલાકારને ઓળખો? હા. મને કે સર 2-3 નામ આપો ને તો મને સારું લાગશે. મને એમ થાય કે તમે ચાઇનાથી આવ્યા છો અને ગુજરાતી કલાકારને ઓળખો છો. મને કે પરમ પૂજ્ય નારાયણ સ્વામી બાપુ. વાહ વાહ વાહ, બાપુને ઓળખે છે. પરમ પૂજ્ય કાનદાસ બાપુ. કીધું વાહ વાહ, બાપુને પણ ઓળખે કાનદાસ. તો મને કે પછી તો ઘણા બધા કલાકારો છે. મને કે જો પ્રાણલાલ વ્યાસ, પ્રફુલ્લ દવે, લક્ષ્મણ બારોટ, કીર્તિદાનભાઈ ગઢવી, ઘણા બધા કલાકારો છે. ભીખુદાનભાઈ ગઢવી, આવા સારા સારા, નિરંજનભાઈ પંડ્યા. કીધું આ તો બધાને ઓળખે છે.
તો મારો વારો આવશે. પછી પાછા વળી ગયા. મને કે એવું લાગે તો ફેસબુકમાં જોઈ લેજે, પોસ્ટ છે એમાં ઘણા બધા કલાકાર છે, આવું મને કીધું. મેં કીધું તો તમે આમાંથી તમને કયા ભજની કયા કલાકારનું ગીત સંભળાવવાનું, તમે કયો એનું સંભળાવો. મને કે તું નહીં, હવે હું તને સંભળાવીશ. તમે અને ગીત ભજન, કોરોના ભજન. મને કે હા. મને કે બે આગો જા પેટી લાવી. મેં પેટી હોય તો આવડે છે ને, કોરોના ને પેટી. મેં કીધું કોનું સંભળાવજો. મને કે પરમ પૂજ્ય નારાયણ સ્વામી બાપુ. મેં કીધું વાહ વાહ. મને કે ઓળખે ને તો? અરે મેં કીધું એને કોણ ન ઓળખે, નારાયણ સ્વામી બાપુ. એને આખું ભારત ઓળખે, એને વિશ્વમાં એને ભજનના અનમોલ કેળા પડ્યા છે, કોણ ન ઓળખે. મને કે એનું ભજન વર્ષો પહેલા જે ભજન ગાયેલું છે, વર્ષો પહેલા, એ ભજનને આજે સાર્થક થઈ રહ્યું મને બતાય છે. એ ભજન હું ગાવાનું. મેં કીધું સર તો અમે ધન્ય થઈ જઈએ આ ભજન ગાવ. પછી એને શરૂઆત કરી ભજનની, કોરોનાએ. શું પૂછો સો મુझने, શું પૂછો સો મુझने, તે હું શું કરું છું. આ કોરોના કેસ. શું પૂછો સો મુझने, તે હું શું કરું છું. મને જ્યાં ગમે ત્યાં આખા વિશ્વમાં ફરું છું. એ મને જ્યાં ગમે ત્યાં આખા વિશ્વમાં ફરું છું. એ નથી બીક કોઈની મને આ જગતમાં, એ નથી બીક કોઈની મને આ જગતમાં. સાબુ સેનેટાઈઝ ને માંસથી ડરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું, ફરું છું. મને જ્યાં ગમે ત્યાં ફરું છું, ફરું છું. જાઉં ન જાઉં એ માર્ગે કદાપી, જાઉં ન જાઉં એ માર્ગે કદાપી. લોકડાઉન નું અપમાન કરે ના બડબડિયા બોલાવું છું. મને મને કીધું વાહ વાહ. પણ મેં કીધું સર આપ અત્યારે અહીંયા આ અમારા રોડેથી નીકળ્યા છો, આમ આમ આવો છો ક્યાંથી? મને કે હું અત્યારે દિલ્હીથી નીકળ્યો. દિલ્હીથી ઘણા બધા શહેર લેતો એવું, એમાં સુરત લેતો એવું, વડોદરા લેતો એવું, અમદાવાદ થઈને ગાંધીનગર. ગાંધીનગર ગયા હતા? મને કે હા. મેં કીધું ગાંધીનગરમાં કોઈ મળ્યા? કે હા મળવા ગયો હતો. કોને? રૂપાણી સાહેબને મળવા ગયો હતો. મેં હાલે લે, આ તો રૂપાણી સાહેબને ઓળખે છે. મને કે રૂપાણી સાહેબને મળવા ગયો હતો. મેં કોની હારી ગયા હતા? એ કે બીજા કોર્પોરેટરને હારી ગયો હતો. પણ કે રૂપાણી સાહેબ એકદમ સેફટીમાં હતા, એટલે હું કંઈ કરી શક્યો નહીં, મળી શક્યો નહીં, મને મળવા દીધો નહીં, એટલે પાછો આવ્યો. પછી ત્યાંથી કે હું કમલમમાં ગયો. શું વાત છે? હા કમલમમાં ગયો, જીતુભાઈ વાઘાણી પાસે ગયો. પણ જીતુભાઈ વાઘાણીને મેં સાંભળ્યા, એ કોઈક ગરીબ માણસો સાથે વાતો કરતા હતા, અને મને બહુ સારું લાગ્યું કે આ તો બહુ ભલો માણસ છે. એટલે પછી હું ત્યાંથી પાછું વળી ગયો, અને આમ થઈને મેં કીધું હવે બોટાદ જવાની ઈચ્છા છે, એટલે આ બોટાદના રોડે ચડ્યો છું. મેં કીધું ઓહો સાહેબ આપ તો બહુ ધન્ય છો, આપ મહાન છો. મને કે હા મહાન છું, હું મહાન છું, પણ તું કોણ છો? ક્યાંનો કે છો હું કલાકાર છું, કલાકાર છું. મેં કીધું સાહેબ હું કલાકાર નકરો નથી. તો મેં કીધું સાહેબ હું તો ફિલ્મનો ડાયરેક્ટર છું, રાઇટર છું, એક્ટર છું. અને કે શું વાત કરે છે? મેં કીધું હા સર, મેં હમણાં ફિલ્મ બનાવી. એમ? કેવું ફિલ્મ? મેં કીધું માને વાલો દીકરો દીકરાને વાલી માં, ગુજરાતી ફિલ્મ મેં ડિરેક્ટ કરી છે. મને કે પંકજભાઈ ભટ્ટ સંગીતકાર છે એક ને? મેં કીધું હા. એટલે આ તો પંકજભાઈ નહીં ઓળખે. મેં કીધું આ તો મારા સાહેબ છે ને ઓળખે. મેં કીધું હા સાહેબ એ જ તે. તો મને કે એનો કોન્ટેક્ટ છે? મેં કીધું મારે શું કરવો છે? કે મારે મળવું. મેં કીધું ના, મને મારી પાસે નથી કોન્ટેક્ટ આને દેવાય ત્યાં રાજકોટ પહોંચી જાય. મેં કીધું ના ના સાહેબ મારી પાસે કોન્ટેક્ટ નથી. આ તો અમે અવારનવાર કાર્યક્રમમાં મળીએ છીએ. પછી મેં કીધું સાહેબ એ સંગીતકાર પંકજભાઈ ભટ્ટ છે એ વાત સાચી છે, પણ એમાં પાછો હીરો કોણ છે ખબર? ગુજરાતી મેગા સ્ટાર નરેશ કનોડિયા. મને કે આ ઓઢણી ઓઢું તો ઉડી ઉડી જાય એ જ ને? લે મેં કીધું આ તો નરેશ કનોડિયા નહીં ઓળખે. મેં કીધું હા ઈ જ તે.
મેં કીધું કેમ કોરોના જેવું તમે રોવા મળ્યો કોરોના? મને કે આખા ગુજરાતમાં એક જ માણસ એવો મળ્યો કે મને ગાળ્યું દીધી. ગાળ્યું તો દીધી પણ મારા બાપને ગાળ્યું દીધી, અને બાપને ગાળ્યું દીધી પણ ઢોલ વગાડીને દીધી. કોને કે આ નરેશ કોનોડિયા હોય નહીં. હા, મને કે એને ગીત ગાયું છે, ફેસબુકમાં મૂક્યું છે, ભાગ્ય કોરોના ભાગ્ય કોરોના ભાગ્યને તારો બાપ ભગાડે, ભાગ્ય કોરોના મારા બાપને ગાળી દીધી. અને મારો બાપ બને તો દીકરાને ક્યારેક ન બોલાવો જોઈએ ઠંડુ પાણી પીવા. મેં કીધું હા. તો મેં આ વળતા અહીંથી ગાંધીનગર થઈને હાલું. મને કે ત્યાં જવા નથી દેતા, લોકડાઉન છે, હાલવા નથી દેતા. એમ કરીને ઇમોશનલ થઈ ગયા. એટલું મેં કીધું ને, મને કે તું મને ઇમોશનલ કરીને આડીવળી વાતે ચડાયમાં મારું સુંદર મજાનું ગીત સંભળાવ. મેં કીધું કોરોના દેવ બોટાદ અહીંથી નજીકમાં છે, અંધારું થઈ ગયું છે, તમે નીકળી જાઓ. અને કોરોના મને કહેતો બાય બાય. જય માતાજી. દર્શક મિત્રો, કોરોના વિશે થોડીક હાસ્યની રમૂજ વાતો મારી રીતે મેં થોડી બનાવી હતી. અમારા મિત્રો સર્કલમાં ખૂબ આગ્રહ હતો એટલે કોઈ દિવસ ફેસબુકમાં હું આ પહેલો લાઈવ થયો છું. અને હજી પણ આપણે કોરોનાથી સંઘર્ષ કરીએ છીએ અને કરવાનો પણ છે. કારણ કે આ કોરોના એક ચેપી રોગ છે, સ્પર્શિત રોગ છે. એટલે આપણે બધાએ નાના મોટા કલાકારો તે ખાસ જાગૃત. હું દરેક કલાકારોને કરબદ્ધ પ્રાર્થના કરું કે જ્યારે પણ આપણે ફેસબુકમાં કાર્યક્રમ આપતા હોય ને આપણી પાસે સમય હોય તો દરેકને વિનંતી સાથે કે કોરોનાની આ મહામારીમાં બધાને વિનંતી કરવાની કે આપણે બધાએ સેફટી રાખવાની જરૂર છે. કોરોના કોઈ એવો મોટો રાક્ષસ નથી, આ એક ચેપી રોગ છે. એનાથી સેફટી રાખીએ, આપણે હાથ ધોવાનું રાખીએ, એકબીજાને અડવાનું ન રાખીએ, માસ્ક પહેરીએ, ગ્લોવ્સ પહેરીએ, આવી રીતે રાખી અને આપણે કોરોનાને બધા સાથે મળી અને ભારતમાંથી ભગાડી મૂકશું. જય માતાજી. ભારત માતા કી જય. વંદે માતરમ. જય મિત્રો. જય માતાજી.